સાબરકાંઠા બેઠક પર ઉમેદવાર બદલ્યા બાદ પણ ભાજપમાં વિરોધ. સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભના બારીયા સામે રજૂઆત. ભાજપે કોંગ્રેસમાંથી આવેલા નેતાને ટિકિટ આપી હોવાનો આરોપ. હિંમતનગર તાલુકા પંચાયત સદસ્ય જીતેન્દ્ર ઝાલાએ પત્ર લખીને વિરોધ નોંધાવ્યો છે. તાલુકા પંચાયત સદસ્ય જીતેન્દ્ર ઝાલાએ હિંમતનગર ભાજપ કાર્યાલયમાં આ રજૂઆત કરી છે. સંવાદદાતા અવનીશ ગોસ્વામી વધુ જાણકારી આપી રહ્યા છે. અવનીશ, હવે તો પત્ર લખી દેવામાં આવ્યો છે ઉમેદવાર વિરુદ્ધ, ભાજપમાં જ હવે રોષ છે? ચોક્કસ કહી શકાય. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની જે ઉમેદવાર બદલવામાં આવ્યો હતો, જેને લઈને કેટલાક લોકો દ્વારા તેને વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને રજૂઆત કરવામાં આવી હતી, આ જ રીતે એક પત્ર લખીને જિલ્લા ભાજપ કાર્યાલય સાબરકાંઠા ખાતે એક આગેવાનો પહોંચ્યા હતા, જેમાં જિલ્લા પંચાયતના તાલુકા પંચાયતના સદસ્ય જે છે તે પણ પહોંચ્યા હતા અને તેઓએ પત્ર લખીને રજૂઆત કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ જે છે તેઓએ તેમની સાથે બેઠક કરી હતી અને ભાજપને ઉમેદવાર પસંદ કરવાથી લઈને તમામ બાબતોને લઈને તેમની સાથે ચર્ચા કરી હતી. આ બેઠકના અંતમાં તેઓએ આ ચર્ચા કરી બાદ તેઓ પરત ફર્યા હતા, તે પ્રકારના સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. બિલકુલ અવનીશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભના બારૈયા સામે રજૂઆત કરવામાં આવી છે. આપની સાથે તાલુકા પંચાયત સદસ્ય જીતેન્દ્ર ઝાલા છે, એ ખુદ જોડાઈ ગયા છે. જીતેન્દ્રભાઈ, TV9માં આપનું ખૂબ સ્વાગત છે. ખાસ કરીને હવે જે રીતે ભાજપમાં જ આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યો છે, એક બાદ એક જે ઉમેદવારો છે તેમનો વિરોધ થઈ રહ્યો છે, હવે શોભનાબેન બારૈયાનો વિરોધ થઈ રહ્યો છે, આપે પણ પત્ર લખ્યો છે, શા માટે આપે પત્ર લખ્યો છે અને પત્રમાં તમે કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે? બેન, એને એવું છે સર કે મહિલા મોરચાનું વિધાનસભા લોકસભા ટિકિટમાં મહિલા મોરચાનું ઉમેદવાર આપીએ, મહિલા ઉમેદવાર ટિકિટ આપી હતી, તો મહિલા મોરચાના કાર્યકર્તા ટિકિટ આપો. તમે કાર્યકર્તા સિવાયની કેમ ટિકિટ આપો છો? મતલબ એ બીજું કોઈ મતલબ નહીં, કાર્યકર્તા ટિકિટ આપો છો, કાર્યકર્તા નિરાશ થાય એવું કેમ કરો? તમે પાર્ટીમાં ફોલોઅર છો કે ભાઈ બુથ પ્રમુખ પેજ પ્રમુખ એ આ બેન કોઈ છે નહીં ટિકિટ આપી એમને, તો ખોટું વ્યાજબી નહીં બેન એ વસ્તુ. એટલે શું તમારી એવી માંગ છે કે હવે જે ઉમેદવાર છે એ બદલવા જોઈએ? બદલવા જોઈએ. તો તમને કોણ યોગ્ય લાગે છે, કોણ હોવા જોઈએ સાબરકાંઠા બેઠક પરથી ભાજપના ઉમેદવાર? કૌશલ્ય કુવરભા પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ, બરોબર, એમનું બહુ મોટું નામ છે અહીંયા. અરે એ ના ગમતા હોય તા લોકો તો બીજા કોઈ કાર્યકર્તા આપો, ગમે તે મહિલા કાર્યકર્તા આપો. ભાજપે જે નિર્ણય લીધો હશે એક એક સમજી વિચારીને લીધો હશે ને, હવે તમે જે નામ આપ્યું છે. નહીં, ભાજપે નિર્ણય, ભાજપ અમારી પાર્ટી છે, અમારી જે અમારી પાર્ટી તો પણ ભાજપ મૂળ અમારે ભાજપ આપી હતી. તમારી જ પાર્ટી છે તો અંદરોઅંદર આટલો બધો જૂથવાદ કેમ છે? બેન પણ કાર્યકર્તા વિરુદ્ધ ટિકિટ આપી બેન, અમને પાર્ટી એક બે બે ત્રણ જણા જણ ટિકિટ આપી દેશે થોડું ચાલે બેન? તો હવે ભાજપ છે એ ઉમેદવાર નહીં બદલે, શોભનાબેન બારૈયાને જો યથાવત રાખશે તો આગળ તમારી કઈ પ્રતિક્રિયા રહેશે આમાં? બેન, અમે તો ભાજપ કાર્યકર્તા રોજ છે બધું, એટલે કાર્યકર્તા બેન તકલીફ પડે થોડી, તકલીફ રહો. એટલે તો શોભનાબેન ને સપોર્ટ નહીં કરો એમને જો ઉમેદવારી નહીં બદલવામાં આવે તો? ઉમેદવાર નો વિરોધ છે બેન અમારો. શું તમારો જૂથવાદ છે એ બહાર આવશે તો એ અસર તમારી લોકસભાના જિલ્લા કાર્યાલય જિલ્લા 700 થી 800 ચાલુ અત્યારે. બિલકુલ આભાર જીતેન્દ્રભાઈ આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો હવે ભાજપના જ કાર્યકર્તાઓ છે એ વિરોધ કરી રહ્યા છે, ખાસ કરીને ભાજપ વિરુદ્ધ તેમનો વિરોધ નથી પરંતુ જે ઉમેદવાર છે શોભના બારૈયા એમની વિરુદ્ધ તેમનો વિરોધ છે. તેમનું કહેવું છે કે લોકસભાની ચૂંટણીમાં અન્ય ઉમેદવાર હોય તો તેઓ ભાજપને આગળ સપોર્ટ કરશે. કહી રહ્યા છે કે ભાજપ અમારી પાર્ટી છે, અમે ભાજપમાં જ છીએ, પરંતુ તેમનો જે વિરોધ છે ભાજપને લઈને નથી, ભાજપના જે ઉમેદવાર છે તેને લઈને છે.